આજે આપણે ભૈડકું બનાવીશું. તો આ ભૈડકું છે એકદમ પૌષ્ટિક વાનગી છે. આજથી લગભગ 2 પેઢી પહેલાં આપણા દાદી અને નાની બનાવતા હતા, પણ આજના સમયમાં આ વાનગી એકદમ વિસરાઈ ગઈ છે. અને અત્યારની આધુનિક ભાષામાં આને કહીએ તો આ ન્યુટ્રિશન વેલ્યુ ધરાવતી કમ્પ્લીટ 1 પોટ મીલ રેસીપી છે. અત્યારે વેઇટ લોસ અને ડાયાબિટીસ માટે 50% જેટલા લીલા શાકભાજી અને સાથે 50% જેટલું આખું અનાજ બંને મિક્સ કરીને ખાવાનું જે ફૂડ કોન્સેપ્ટ ચાલી રહ્યું છે, તો ભૈડકું છે એનું એકદમ બેસ્ટ ઓપ્શન છે. તમે એકવાર આનું પ્રીમિક્સ તૈયાર કરીને રાખો ને તો આ ખૂબ જ જલ્દી બની જાય છે અને ટેસ્ટમાં પણ એ ખૂબ જ સરસ લાગે છે. તો ચાલો તેને કેવી રીતે બનાવતી આપણે જોઈ લઈએ. તો અહીં સૌથી પહેલાં આપણે ભૈડકા માટેનું પ્રીમિક્સ તૈયાર કરીશું. તો એના માટે અહીં આપણે દરેક વસ્તુ એક જ વાટકીના માપથી લઈશું. અહીં મેં 1 વાટકી જેટલી મગની લીલી ફોતરાવાળી દાળ લીધી છે, 1 વાટકી જેટલી આપણે જુવાર લઈશું અને એની સાથે 1 વાટકી જેટલી આખી બાજરી લઈશું. અને સાથે અહીં મેં ચોખાની બદલે 1 વાટકી જેટલી કણકી લીધી છે, કારણ કે આ બધું જ શેકીને આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ જ કરવાનું છે. અને તમારી પાસે કણકી ના હોય તો તમે ચોખા પણ લઈ શકો છો. અને કોઈ કારણસર જો તમારે ચોખા ના ખાવા હોય તો ચોખાની બદલે અહીં તમે આખા જે ઘઉંના ફાડા આવે છે, જેને આપણે દલિયા કહીએ છીએ, તે પણ લઈ શકો છો. તો તમારે અહીં દલિયા કે ચોખા એ બેમાંથી એક વસ્તુ લઈ લેવાની છે. હવે આ ચારેય વસ્તુને આપણે બરોબર શેકી લેવાની છે. અને આને શેકવા માટે કઢાઈ છે આપણે થોડીક જાડી લઈશું. હવે આ બધું જ આપણે એક સાથે નથી શેકવાનું, કારણ કે બધી વસ્તુ શેકાવાનો ટાઈમ પીરિયડ થોડો અલગ અલગ હોય છે. જુવાર અને બાજરી એ બંને થોડા વધારે કડક હોય છે અને બંનેને શેકવા માટેનો સમય પણ એક સરખો લાગે છે, એટલે અહીં મેં એ બંનેને મિક્સ કરી લીધા છે. આને મેં મીડિયમ ફ્લેમ પર 5-1 મિનિટ માટે શેકી લીધું છે. અને આપણે જોઈ રહ્યા છીએ કે જુવાર અને બાજરીનો કલર થોડો કાચો ગુલાબી થઈ ગયો છે. તેને આપણે એક પ્લેટમાં લઈ લઈએ અને હવે આપણે કણકી અને દાળી બંનેને સાથે શેકી લઈશું. આ બધું જ આપણે શેકી લઈશું એટલે એમાં જે થોડું ઘણું પણ મોઇસ્ચર હશે એ નીકળી જશે, અનાજ થોડું કડક થઈ જશે. પછી એનું તમે પ્રીમિક્સ તૈયાર કરશો તો એ પ્રીમિક્સની સેલ્ફ લાઈફ ખૂબ જ વધી જશે. 1 થી 2 મહિના માટે તમે એને સ્ટોર કરશો તો લોટમાં ઘણીવાર જે બાચકા થઈ જતા હોય છે એ નહીં થાય. આને આપણે મીડિયમ ફ્લેમ પર શેકીશું. પહેલાંના જમાનામાં ભૈડકું છે એ પડવાળી ઘંટીમાં દળીને પછી તૈયાર કરવામાં આવતું હતું, પણ આજે આને આપણે મિક્સરમાં દળવાનું છે. આમાંથી આપણે ઢોકળા અને હાંડવાનો જે કરકરો લોટ હોય છે તેવો બનાવીને તૈયાર કરવાનો છે. એટલે શેકી લીધા પછી આને તમે ગ્રાઇન્ડ કરશો ને તો એનો લોટ પણ ખૂબ જ સરસ બનશે. અને આ રીતે શેકી લેવાથી એની મીઠાશ પણ ખૂબ જ વધી જાય છે. દાળ અને કણકીની કમ્પેરમાં બાજરી અને જુવારી થોડી વધારે કડક હોય છે, એટલે એને ચડતા પણ થોડી વધારે વાર લાગે છે. શેકી લીધા પછી અહીં એ 50% જેટલી ચડી જાય છે, એટલે એને પછી ચડતા બહુ વાર નથી લાગતી. હવે આ બધું બરોબર ઠંડુ થઈ જાય પછી જ આપણે તેને મિક્સરમાં ગ્રાઇન્ડ કરીશું. મિક્સરની જે મોટી જાર આવે છે ગ્રાઇન્ડિંગ માટેની, એમાં આપણે આ પ્રીમિક્સ તૈયાર કરીશું. તો અહીં આપણે 2 વાટકી જેટલું અડધું કરીને આને આપણે દળી લઈશું. આને ગ્રાઇન્ડ કરતી વખતે મિક્સરને 3 થી 4 વાર વચ્ચે ચાલુ બંધ કરીને ગ્રાઇન્ડ કરીશું, અથવા તો પલ્સ મોડ પર કરી લેશો તો આ રીતે થોડો કરકરો પાવડર બનીને તૈયાર થઈ જશે. અને આ જ રીતે મેં બીજી બેચ પણ દળી લીધી છે. તો અહીં આપણું ભૈડકા માટેનું પ્રીમિક્સ બનીને તૈયાર થઈ ગયું છે. તો આ રીતે તમે પ્રીમિક્સ તૈયાર કરીને પછી એને એરટાઇટ ડબ્બામાં ભરીને લગભગ 2 થી 3 મહિના માટે તમે એને સ્ટોર કરી શકો છો. આને તમે ફ્રીજમાં કે બહાર બંને જગ્યાએ સ્ટોર કરી શકો છો. એરટાઇટ ડબ્બામાં ભરશો તો બિલકુલ નહીં બગડે. હવે આ લોટમાંથી ભૈડકું કેવી રીતે બનાવવું તે પણ આપણે જોઈ લઈએ. ભૈડકું અહીં તમે આ એકલા લોટમાંથી થોડા છાશ અને મસાલા મિક્સ કરીને પણ બનાવી શકો છો, પણ આજે આપણે તેને થોડું વધારે હેલ્ધી બનાવીશું, એટલે એમાં થોડા વેજીટેબલ્સ પણ મિક્સ કરીશું. તો એના માટે અહીં મેં 1 કેપ્સિકમ, અડધો કપ વટાણા, અડધો કપ ગાજર અને 1 ટામેટું બારીક સમારીને લીધું છે. અને એની સાથે આપણે થોડા આદુ અને મરચાં પણ મિક્સ કરીશું. અને ભૈડકાના વઘાર માટે અહીં મેં 1 ચમચી જેટલો અજમો અને સાથે 1 ચમચી જેટલા તલ પણ લીધા છે. આ બંને મિક્સ કરવાથી ભૈડકાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. આને જો તેલની બદલે ઘીમાં બનાવશો તો એનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે. અહીં મેં 3 ટેબલસ્પૂન જેટલું ઘી લીધું છે. તો અહીં વઘારમાં હું તલ અને અજમો એ બંને મિક્સ કરું છું, પણ અજમાની બદલે જો તમારે અહીં જીરું લેવું હોય તો તમે એ પણ લઈ શકો છો. સાથે થોડી હિંગ નાખી દઈશું. તલ બરોબર ફૂટી જાય એટલે હવે આપણે તેમાં આદુ અને મરચાં એડ કરી દઈએ. અને આની સાથે તમે થોડો મીઠો લીમડો પણ લઈ લેજો. મારી પાસે અત્યારે અવેલેબલ નથી.
વઘારને આપણે બરોબર મિક્સ કરી દઈએ. આની સાથે જો તમારે આમાં થોડી લસણની ચટણી કે લસણ મિક્સ કરવું હોય તો એ પણ કરી શકો છો. તો અહીં આપણો વઘાર તૈયાર છે. સૌથી પહેલાં આમાં આપણે બધા શાકભાજી સાંતળી લઈશું. તો અહીં સૌથી પહેલાં આપણે વટાણા, ગાજર અને કેપ્સિકમ એ ત્રણને 2 થી 3 મિનિટ માટે તેલમાં બરોબર સાંતળી લઈશું. આ સિવાય આમાં તમારે તમારા ટેસ્ટ મુજબ બીજા શાકભાજી એડ કરવા હોય તો એ પણ કરી શકો છો. વટાણા કડક ના રહી જાય એટલા માટે અહીં આપણે તેને 50% જેટલા ચેડવી દઈશું. ઉછળીને બહાર ના આવે એટલા માટે હું એને 2 મિનિટ માટે ઢાંકી દઉં છું. તો વટાણા અહીં આપણા લગભગ અડધા પડતા 50% જેટલા ચડી ગયા છે. હવે આપણે તેમાં ટામેટા મિક્સ કરી દઈએ. હવે આની અંદર આપણે જે કંઈ મસાલા મિક્સ કરવાના છે એને આ સ્ટેજ પર આપણે શાકભાજીની અંદર જ મિક્સ કરી દઈશું. તો મીઠું આપણે સ્વાદ પ્રમાણે લઈશું. હું અહીં 1/4 ચમચી જેટલું મીઠું મિક્સ કરી દઉં છું. અને ભડકાના સારા કલર માટે આપણે તેમાં ફક્ત 1/4 ટીસ્પૂન જેટલી હળદર નાખીશું. અને લાલ મરચું તમારા સ્વાદ મુજબ લઈ લો. હું અહીં અડધી ચમચી જેટલું લાલ મરચું નાખી દઉં છું કારણ કે આમાં આપણે લીલા મરચાં પણ મિક્સ કરેલા છે. હવે અહીં ભડકું બનાવવા માટે તમે જેટલો લોટ લીધો હોય એનાથી લગભગ 3 થી 4 ગણું પાણી આમાં તમારે મિક્સ કરી દેવાનું છે. આ ભડકું જો તમે એકલા પાણીમાં બનાવશો તો થોડું ફીકું લાગશે એટલે અહીં તમે અડધી છાશ અને અડધું પાણી એ બંને મિક્સ કરીને પણ લઈ શકો છો. આજે આપણે આમાં છેલ્લે દહીં મિક્સ કરવાના છે એટલે હું અત્યારે એકલું પાણી જ મિક્સ કરી દઉં છું. ભડકા માટે અહીં આપણે 1 કપ જેટલો લોટ લેવાના છે તો એનાથી 3 ગણું એટલે કે 3 કપ જેટલું અહીં મેં પાણી મિક્સ કરી દીધું છે. હવે અહીંયા પાણી બરોબર ઉકળી જાય પછી જ આપણે તેમાં લોટ મિક્સ કરીશું. પાણી જલ્દી ઉકળી જાય એટલા માટે હું થોડીક વાર માટે ઢાંકી દઉં છું. તો અહીંયા આપણું પાણી બરોબર ઉકળી ગયું છે. પાણી ઉકળી જાય પછી ગેસની ફ્લેમને અહીં આપણે થોડીક વાર માટે લો કરી દઈશું. અને હવે આપણે તેમાં 1 કપ જેટલો લોટ મિક્સ કરી દઈએ. હવે આ રીતે લોટ નાખી દીધા પછી એમાં ગઠ્ઠા ના પડે એટલા માટે તરત જ આપણે ચમચાની મદદથી આ રીતે હલાવીને લોટને બરોબર પાણીમાં મિક્સ કરી દેવાનો છે. પાણીમાં તમે લોટ મિક્સ કરો ત્યારે ગેસની ફ્લેમને તમે થોડીક વાર માટે લો કરી દેશો તો એમાં બહુ ગઠ્ઠા નહીં પડે, સરસ રીતે મિક્સ થઈ જશે. અહીં આપણે જે લોટનું પ્રીમિક્સ તૈયાર કર્યું તે તમે 1 કપ એટલે કે 125 ગ્રામ જેટલો લોટ લેશો તો એમાંથી લગભગ 5 વ્યક્તિને તમે ભડકું સર્વ કરી શકશો. આને આપણે મીડિયમ ફ્લેમ પર જ ચડવા દેવાનું છે અને આને ચડતા લગભગ 10 મિનિટ જેટલો સમય લાગે છે. તો આને આપણે ઢાંકીને ચડવા દઈએ અને 5 મિનિટ પછી વચ્ચે આપણે તેને એકવાર ચેક કરીશું. 5 મિનિટ પછી નીચે ચોંટે નહીં એટલા માટે વચ્ચે એકવાર ખોલીને આ રીતે આપણે તેને હલાવીને બરોબર મિક્સ કરી દઈશું. અનાજ જો થોડું વધારે ચૂનું હોય તો એ થોડું વધારે પણ પાણી એબ્સોર્બ કરી લે છે એટલે અહીં જરૂર લાગે તો તમારે આમાં થોડું બીજું પાણી મિક્સ કરવું હોય તો એ પણ કરી શકો છો. ફરી એકવાર ઢાંકીને બીજી 5 મિનિટ માટે આને આપણે ચડવા દઈશું. તો ભડકાને અહીં મેં કુલ 10 મિનિટ માટે ચડવા દીધું છે અને હવે આમાં હું 2 ચમચી જેટલું દહીં મિક્સ કરી દઉં છું. તો ભડકામાં તમે થોડા શાકભાજી મિક્સ કરો ને આ રીતે થોડું ખટ મીઠું બનાવો તો એનો ટેસ્ટ બહુ જ સરસ લાગે છે. તો આમાં આપણે જે જુવાર અને બાજરી મિક્સ કરીએ એ બિલકુલ ગ્લુટન ફ્રી છે અને એમાં ફાઈબરનું પ્રમાણ પણ ખૂબ જ ઊંચું હોય છે અને મગની દાળમાં પણ ખૂબ જ ફાઈબર્સ રહેલું છે એટલે કબજિયાતની સમસ્યા હોય તો એ પણ આનાથી દૂર થઈ જાય છે. વજન ઉતારવા માટે અને ડાયાબિટીસના દર્દીઓ માટે તો આ એકદમ ઉત્તમ ખોરાક છે. દહીં મિક્સ કર્યા પછી ઢાંકીને ફરી 2 મિનિટ માટે આપણે તેને એકદમ લો ફ્લેમ પર થવા દઈશું. તો ભડકું બનાવો ત્યારે ખાસ એક વસ્તુનું ધ્યાન રાખવાનું કે દાળ અને ચોખા તો જલ્દી ચડી જતા હોય છે પણ જુવાર અને બાજરી બહુ કડક ના રહી જવા જોઈએ. મીડિયમ ફ્લેમ પર અહીં મેં તેને 10 થી 12 મિનિટ માટે ચડવા દીધું છે. ફ્રેશ કોથમીર મિક્સ કરીને અહીં મેં ગેસને હવે બંધ કરી દીધો છે અને ગેસ બંધ કરી દીધા પછી ફરી આને આપણે 5 મિનિટ માટે સીજવા દઈશું અને પછી આપણે તેને સર્વ કરીશું. તો ભડકાને તમે આ રીતે થોડું શાકભાજી મિક્સ કરીને ખટમીઠું ને મસાલેદાર બનાવશો તો એને તમે એકલું પણ સર્વ કરી શકો છો. ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે.
તો આપણી આ વિસરાતી જતી વાનગી ખૂબ જ પૌષ્ટિક છે. એને તમે તમારા આહારમાં ફરીથી જરૂરથી યાદ કરીને સામેલ કરો. ડાયાબિટીસના દર્દીઓ જરૂરથી ટ્રાય કરે. આ ખૂબ જ હેલ્ધી રેસીપી છે. એકવાર તમે પ્રીમિક્સ તૈયાર કરી લો પછી આ ખૂબ જ સહેલાઈથી બની જાય છે. તો જરૂરથી બનાવીને એકવાર ટ્રાય કરો અને તમારા એક્સપિરિયન્સ કેવા રહ્યા તે નીચે આપેલા કમેન્ટ સેક્શનમાં મારી સાથે ચોક્કસ શેર કરો. ફરી મળીએ છીએ એક નવી જ રેસીપી સાથે. થેન્ક યુ.